Hello students, I welcome you all of you in this presentation related subject of industrial engineering. We have covered almost two chapters and we are continue our third chapter, which is quality assurance. Okay, we have previously covered the mean, median and mode, how to calculate the mean, मीडियन एंड मोड. तो आपने गया सेशन में मीन, मीडियन एटले मध्यस्थ अने मोड एटले मध्य फाइंड करवाना इक्वेशन अने एना उपर एक्जाम्पल जोई गया, राइट. आजे आपने तमे स्क्रीन पर जोता हशो जे मोस्ट इम्पोर्टंट रिपीटेड इक्वेशन आना पर पण पूछाय छे, जे छे प्रमाणित विचलन. ओके, एग्जाम में तमने पूछाय कि नीचे आपेला टेबल माटे, ओके, नीचे आपेला ऑब्जर्वेशन एटले अवलोकन माटे मीन अने प्रमाणित विचलन शोधो, राइट. ओके, प्रमाणित विचलन के एटले स्टैंडर्ड डेविएशन. तो आ इक्वेशन आपने यूज करीशुं. ओके, तो अहीं तमे इक्वेशन जोता हशो, मीन, मीन एक्स बार इज इक्वल टू एक्स वन प्लस एक्स टू प्लस एक्स थ्री प्लस एक्स फोर सो प्लस सो ऑन अप टू एक्स एन डिवाइडेड बाय एन. ओके, शॉर्ट में लखीए तो सिग्मा एक्स डिवाइडेड बाय एन. ओके, हवे सिग्मा एक्स अने सिग्मा एन शू छे ए आपने जोई लीए. तो अवलोकित किंमत अने सरेराश किंमतना तफावतना वर्गना सरवाळानी सरेराश किंमतना वर्गमूलने प्रमाणित विचलन कहे छे, राइट. जे अवलोकन होय, ओके, अने सरेराश किंमतना जे तफावतना वर्गना सरवाळानी सरेराश किंमतना वर्गमूलने प्रमाणित विचलन कहे छे. आगळ आपणे स्टैंडर्ड डेविएशन एटले सिग्मानुं इक्वेशन जोईशुं. एनुं आ जेने जो डेविएशन सिग्मा वडे दर्शाववामां आवे छे ए आपणे फर्धर आगळ लेटर जोईशुं. तो जो अवलोकनो x1, x2, x3 અને x4 અપ ટુ xn ઓકે હોય તો મીન x બાર ઇઝ ઇક્વલ ટુ x1 પ્લસ x2 પ્લસ x3 પ્લસ x4 પ્લસ સો ઓન અપ ટુ xn ડિવાઇડેડ બાય n. હવે આપણે જોઈ ગયા xn શું છે, તો અવલોકનો છે, રાઈટ. ઓકે, અને આ n એ ફ્રીક્વન્સી છે જે આપણે જોઈશું. ઓકે, એટલે શોર્ટમાં લખવું હોય તો સિગ્મા x ડિવાઇડેડ બાય n. तो हवे जो ऊपर जी डेफिनेशन आपी थी, व स्टैंडर्ड डेविएशन सिग्मा इज इक्वल टू स्क्वेर रूट ऑफ इन ब्रैकेट एक्स वन माइनस एक्स बार नो स्क्वेर प्लस एक्स टू माइनस एक्स बार नो स्क्वेर प्लस सो ऑन अप टू एक्स एन माइनस एक्स बार नो स्क्वेर डिवाइडेड बाय एन. तो आ स्टैंडर्ड डेविएशन नू इक्वेशन छे. ओके, एक्स बार ए मीन छे, जे आपने ऊपर जोयू, जे आपने अहीं जोयू एक्स बार अहीं थी शोधा से अवलोकनो आपेला से डिवाइडेड बाय फ्रीक्वंसी एटले एन. ओके, तो एना पर थी आपने एक्स बार शोधीशू, राइट. आपने नीचे एक्जाम्पल वडे आपने समझिए आने पर अवलोकनो आई इज इक्वल टू वन टू एन होय तो सिग्मा स्टैंडर्ड डेविएशन सिग्मा इज इक्वल टू स्क्वेर रूट ऑफ समेशन ऑफ एक्स वन एक्स आई सॉरी समीशन ऑफ एक्स आई एटले बधानो सरवाळो सिग्मा. ओके, समीशन ऑफ एक्स आई माइनस एक्स बार नो स्क्वेर डिवाइडेड बाय एन. ओके, एटले वर्गमूळमां समीशन ऑफ एक्स आई माइनस एक्स बार नो स्क्वेर डिवाइडेड बाय एन, राइट. तो आपने उदाहरण वडे समझी आ इक्वेशन ने. तो नीचे आपेला અવલોકનોનું પ્રમાણિત વિચલન શોધો, સ્ટાન્ડર્ડ ડેવિએશન શોધો, રાઇટ. અવલોકનો આપ્યા છે 24, 26, 24.5, 25.5 અને 24.5. ઓકે, ટોટલ 5 અવલોકન, 5 ઓબ્ઝર્વેશન આપેલા છે. એના પરથી એવું કીધું છે પ્રમાણિત વિચલન શોધો, સ્ટાન્ડર્ડ ડેવિએશન શોધો. તો ફર્સ્ટ ઓફ ઓલ આપણે મીન શોધવાનો, મીન એટલે એક્સ બાર, રાઇટ. એક્સ બારનું ઇક્વેશન આપણે ઉપર જોયું, સિગ્મા એક્સ ડિવાઇડેડ બાય એન, જ્યાં એન કુલ સંખ્યા, એન એ કેટલી કેટલા ઓબ્ઝર્વેશન છે, 5 ઓબ્ઝર્વેશન છે, એટલે એનની સંખ્યા 5 થઈ, રાઈટ.
હવે સિગ્મા x ઉપર જે સિગ્મા x છે સિગ્મા x નું શોધવા માટે જેટલા પણ અવલોકનો છે આ બધાનો સરવાળો કરવાનો તો 24 + 26 + 24.5 + 25.5 + 24.5 તો આ બધાનો સરવાળો કરી દીધો રાઈટ 24 + 26 + 24.5 + 25.5 તો આ બધાનો આપણે પહેલાં સરવાળો કરવાનો બરાબર એટલે સિગ્મા એક્સ મળે સિગ્મા એક્સ આ સિગ્મા એક્સ બધા અવલોકનો સરવાળો ડિવાઈડેડ બાય એન છે એન એટલે કુલ સંખ્યા રાઈટ અવલોકનો કેટલા છે કુલ 5 અવલોકનો છે 1 2 3 4 એન્ડ 5 તો એન ઇઝ ઇક્વલ ટુ 5 થઈ ગયું તો ડિવાઈડેડ બાય એન એટલે 5 ઇઝ ઇક્વલ ટુ આ બધાનું કેલ્ક્યુલેશન કરશો ઉપરનું તો આવશે 124.5 ડિવાઈડેડ બાય એન એટલે 5 એમનો એમ ઓકે આ બંનેનો ભાગાકાર કેલ્ક્યુલેશન કરશો એટલે 24.9 આ આવ્યો તમારો મીન એક્સ બાર રાઈટ હવે આ મીન મળી ગયા પછી આપણે સ્ટાન્ડર્ડ ડેવિએશન શોધીશું રાઈટ તો સ્ટાન્ડર્ડ ડેવિએશન શોધતા પહેલાં આપણે આ જો હવે અવલોકિત અને મીન કિંમતના તફાવતના વર્ગની ગણતરી કરતા હવે જે અવલોકિત છે એ અને આપણે આ જે મીન શોધો એના તફાવતની ગણતરી કરીશું આપણે રાઈટ તો દરેક અવલોકન જો અહીંયા ઇક્વેશન લખ્યું છે એક્સ વન માઇનસ એક્સ બાર નો હોલ સ્ક્વેર એક્સ વન માઇનસ એક્સ બાર નો હોલ સ્ક્વેર રાઈટ તો એક્સ વન શું છે એક્સ વન શું છે તો અવલોકન આપણું પહેલું અવલોકન તમે અહીંયા જોતા હશો એક્સ વન એટલે 24 એક્સ ટુ એટલે 26 એક્સ થ્રી એટલે 24.5 તો એ જ રીતે પહેલું જે અહીંયા જોતા હશો એક્સ વન એક્સ વન શું છે 24 પહેલું અવલોકન રાઈટ અને એક્સ બાર શું છે તો આપણે જે આ મીનની કિંમત શોધી એ ઓકે તો અહીંયા આપણે વેલ્યુ પુટ કરીશું નીચે થોડું ઓકે આપણે અહીંયા વેલ્યુ પુટ કરીએ તો એક્સ વન 24 માઇનસ એક્સ બાર એક્સ બાર કેટલો આવ્યો 24.9 તો આ લખ્યા 24.9 નો વર્ગ રાઈટ તો એક્સ વન 24 માઇનસ એક્સ બાર કેટલો આવ્યો 24.9 નો વર્ગ બરોબર આખાનો વર્ગ એક બરોબર આ લખ્યું તો આ બધાનું કેલ્ક્યુલેશન કરશો 24 - 24.9 તો એનો આન્સર આવશે 0.9 રાઈટ નો સ્ક્વેર એમનો એમ રાઈટ 0.9 નો વર્ગ કરશો એટલે આન્સર આવશે 0.81 તો આ આપણે મળી પહેલાં અવલોકનની એલો અવલોકન જે હતું અને મીન કિંમત વચ્ચેનો તફાવત રાઈટ એટલે આપણે 0.81 એ જ રીતે બીજું અવલોકન અને મીન વચ્ચેનો તફાવત એ જ રીતે શોધીશું તો બીજું અવલોકન કેવું છે 26 તો 26 માઇનસ મીન કેટલો આવ્યો 24.9 એનો વર્ગ રાઈટ તો આ બેની બાદબાકી કરશો 26 - 24.9 એ બેનો બાદ મતલબ તફાવત શોધો તો 1.1 આવશે અને એનો વર્ગ તો છે જ એમનો એમ ઓકે 1.1નો વર્ગ કરશો એટલે આવશે તમને 1.21 રાઈટ એ જ રીતે થર્ડ અવલોકન અને મીન વચ્ચેનો તફાવત તો થર્ડ અવલોકન કયું છે તો 24.5 માઇનસ મીન કેટલો હતો 24.9 તો આ કેટલો આવશે માઇનસ 0.4 આ બેનો બાદ બાકી કરશો 24.5 - 24.9 એ બેનો આ વર્ગ તો હતો જ બરાબર ઉપર વર્ગ તો રહેશે આ બેની બાદ બાકી કરશો એટલે 0.4 આવશે અને 0.4નો વર્ગ હતો રાઈટ તો 0.4 અહીંયા તમે જોતા હશો 24.5 - 24.9 નો સ્ક્વેર રાઈટ હોલ અને વર્ગ તો એમનો એમ રાઈટ આ બેની અંદર જે કૌંસની અંદર જે છે એની બાદ બાકી કરશો 24.5 - 24.9 તો આવશે માઇનસ 0.4 અને એનો વર્ગ તો એમનો એમ એટલે આનો વર્ગ કરશો કેલ્ક્યુલેટરમાં તો આવશે 0.16 એ જ રીતે થર્ડ અવલોક સોરી એ જ રીતે તમારો ફોર્થ અવલોકન અને મીન વચ્ચેનો તફાવત તો ફોર અવલોકન 25.5 છે માઇનસ મીન કેટલો છે 24.9 આવ્યો ઓકે તો આ બેની બાદ બાકી કરશો એટલે 0.6 જેમ કે અહીંયા હું લખું છું 25.5
માઇનસ મીન કેટલો છે 24.9. તો આ બેની બાદ બાકી કરશો એટલે આવશે 0.6, રાઈટ. હવે 0.6 નું વર્ક તો હતું જ, બરાબર. આ રીતે આ વર્ક હતો જ, તો એ જ રીતે 0.6 નો વર્ક કરશો એટલે આવશે 0.36 આન્સર. એ જ રીતે ફિફ્થ અવલોકન અને મીન વચ્ચેના તફાવતનો વર્ક કરીશું. તો ફિફ્થ અવલોકન હતું 24.5, ફિફ્થ અવલોકન છે 24.5 માઇનસ સ્ટાન્ડ જે મીન આપનો આવે 24.9 અને એનો વર્ક કરશો. ઓકે, તો એનો વર્ક એમના એમ લખ્યો, રાઈટ. 24.5 માઇનસ 24.9 કરશો એટલે માઇનસ 0.4 નો સ્ક્વેર એમનો એમ. તો આનો વર્ક કરશો માઇનસ 0.4 નો હોલ સ્ક્વેર કરશો એટલે આન્સર આવશે 0.16, રાઈટ. હવે આ બધાનો તમે સરવાળો કરશો, 0.81 વત્તા 1.21 પ્લસ 0.16 પ્લસ 0.36 પ્લસ 0.16, આ બધાનો સરવાળો કરશો એટલે આ જેટલી પણ વેલ્યુ આપણને આવી, જે અવલોકન અને મીનના તફાવતનો વર્ક કરીને જેટલી પણ વેલ્યુ આવી એ બધાનો તમે સરવાળો કરશો તો આવશે 2.7. એટલે 0.81 પ્લસ 1.21 પ્લસ 0.16 પ્લસ 0.36 પ્લસ 0.16, એ બધાનો સમેશન કરશો એટલે આવશે 2.7, રાઈટ. એટલે સમેશન ઓફ એક્સ આઈ માઇનસ એક્સ બાર નો હોલ સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ 2.7, રાઈટ. તો હવે પ્રમાણિત વિચલન શોધવા માટેનું ઇક્વેશન આપણે ઉપર જોયું. પ્રમાણિત વિચલન સિગ્મા ઇઝ ઇક્વલ ટુ સ્ક્વેર રૂટ ઓફ સમેશન ઓફ એક્સ આઈ માઇનસ એક્સ બાર નો સ્ક્વેર. ઓકે, અહીંયા તમે જોતા હશો, સમેશન ઓફ એક્સ આઈ માઇનસ એક્સ બાર નો હોલ સ્ક્વેર ડિવાઇડેડ બાય એન, આ બધાનો સ્ક્વેર રૂટ, રાઈટ. એટલે વર્ગમૂળમાં સમેશન ઓફ એક્સ આઈ માઇનસ એક્સ બાર નો સ્ક્વેર ડિવાઇડેડ બાય એન. હવે આપણે સમેશન ઓફ એક્સ આઈ માઇનસ એક્સ બારની વેલ્યુ શોધી, 2.7 ડિવાઇડેડ બાય એન કેટલો છે, અહીંયા લખ્યું 2.7 ડિવાઇડેડ બાય એન કેટલા છે, ટોટલ અવલોકન 5 છે, રાઈટ. તો 2.7 ડિવાઇડેડ બાય 5 કરશો તો તમને મળશે 0.54, 0.54 મળશે. હવે એનું વર્ગમૂળ, તો એનું વર્ગમૂળ કરશો એટલે 0.73 આન્સર આવશે, રાઈટ. તો અહીંયા આપણે સેશન કન્ક્લુડ કરીએ છીએ. તો આપણે આજે સ્ટાન્ડર્ડ ડેવિએશનની શોધવાની મેથડ જોઈ, રાઈટ, કે અવલોકન આપેલા હોય તો હાઉ ટુ ફાઇન્ડ ધ સ્ટાન્ડર્ડ ડેવિએશન, રાઈટ. તો ફર્સ્ટ ઓફ ઓલ વી ફાઇન્ડ ધ મીન એક્સ બાર. ઓકે, એક્સ બાર ઇઝ ઇક્વલ ટુ સિગ્મા એક્સ ડિવાઇડેડ બાય એન, રાઈટ. સિગ્મા એક્સ એટલે બધા અવલોકનનો સરવાળો ડિવાઇડેડ બાય ટોટલ અવલોકન. એના પછી સ્ટાન્ડર્ડ ડેવિએશન આપણે શોધવા માટે સિગ્મા, સ્ટાન્ડર્ડ ડેવિએશન સિગ્મા ઇઝ ઇક્વલ ટુ સ્ક્વેર રૂટ ઓફ એક્સ આઈ માઇનસ એક્સ બાર, સમેશન ઓફ એક્સ આઈ માઇનસ એક્સ બાર નો સ્ક્વેર ડિવાઇડેડ બાય એન, વેર ઇઝ એક્સ આઈ ઇઝ ઇક્વલ ટુ અવલોકન. ઓકે, 1 to n, રાઈટ, અને n એટલે ટોટલ અવલોકન. તો થેન્ક યુ ફોર યોર અટેન્શન.